નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં હું તમારી માટે આ સ્ટોક માર્કેટમાંથી પૈસા કમાવાનો એક યુનિક રસ્તો લઈને આવ્યો છું. જો મારા ભાઈ, અત્યાર સુધી આપણે શું વાત કરી કે સ્ટોકને બાય કરો, સેલ કરો, ઓપ્શન ટ્રેડિંગ કરો, ઇવન મ્યુચ્યુઅલ ફંડ વિશે પણ મેં તમને માહિતી આપી દીધી. હવે એની અલગ અલગ સ્ટ્રેટેજી તો હું રેગ્યુલર શેર પણ કરતો રહું છું ને એનાથી તમને પ્રોફિટ થાય છે ને એ સૌથી વધારે મને ગમે છે. હવે આજના આ વિડીયો થોડોક યુનિક છે કારણ કે આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છે ETF વિશે. હવે જો ETF નું નામ સાંભળ્યું હોય ને તો મને કોમેન્ટ કરીને જણાવો કે હા તુષારભાઈ, મને ETF વિશે આટલી માહિતી છે. પણ જો મારા ભાઈ ETF નું નામ પહેલી વાર સાંભળો છો અથવા તો ડિટેલ્સમાં તમને ETF ના રિટર્નનો અંદાજો નથી ને, તો આજનો આ વિડીયો જો અંત સુધી જોઈ લીધો ને તો તમને ખબર પડશે કે શું ખરેખર યાર ETF થી આપણે આટલા સારા રિટર્ન કમાઈ શકીએ છીએ, એ પણ શોર્ટ ટાઈમની અંદર. તો તમને પણ ખ્યાલ આવશે કે નહીં યાર ETF આપણી માટે બેસ્ટ છે. કારણ કે સિમ્પલ ભાષામાં કહું ને તો સ્ટોક માર્કેટ છે ને પૈસાનો આખો દરિયો છે. હવે જેને જે રીતે ફાવે એવી રીતે એ લોકો ત્યાંથી પૈસા કમાય છે. પણ મારું શું કામ છે કે સ્ટોક માર્કેટમાં પૈસા કમાવાના જેટલા પણ રસ્તા હોય ને એ બધા હું તમારી સાથે શેર કરું. તો સૌથી પહેલા તો આ વિડીયોની નીચે કોમેન્ટ કરો કે ETF વિશે તમને શું અનુભવ છે, અથવા ETF વિશે ન ખબર હોય તો પણ કોમેન્ટ કરજો. તો તમે પણ અમારી જેમ જો સ્ટોક માર્કેટથી પૈસા કમાવા માંગતા હોય ને ETF વિશે કમ્પ્લીટ ડિટેલ્સ જાણવા માંગતા હોય તો પ્લીઝ આ વિડીયોને અંત સુધી જોજો. એની સાથે સાથે જલ્દી કોમેન્ટ કરી દો, વિડીયોને લાઈક કરી દો, પછી આપણે આજનો આ વિડીયો સ્ટાર્ટ કરીએ. ચલો હવે વાત કરી લઈએ ડિટેલ્સમાં ETF વિશે. તો ETF નું ફૂલ ફોર્મ છે એક્સચેન્જ ટ્રેડેડ ફંડ. એટલે એવા ફંડ જેને તમે એક્સચેન્જમાં એટલે કે NSE ને BSE ની અંદર ટ્રેડ કરી શકો. હવે જો આમ ડાયરેક્ટ હું તમને ETF વિશે કહીશ તો કદાચ તમને નહીં ખબર પડે, તો અહીંયા આપણે કમ્પેરિઝન કરશું ETF વર્સિસ સ્ટોક્સ, ETF વર્સિસ મ્યુચ્યુઅલ ફંડ. કારણ કે ઓલરેડી સ્ટોક ને મ્યુચ્યુઅલ ફંડ વિશે તો મેં તમને ડિટેલ્સ કહી જ દીધી છે, તો એને તમે સારી રીતે સમજી શકશો. તો સૌથી પહેલો ને પ્લસ પોઈન્ટ ETF નો શું છે હું તમને કહી દઉં. ટોટલ 5 એવા પોઈન્ટ કહીશ ને કે આ 5 પોઈન્ટ પછી તરત જ તમે ETF ની અંદર ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરવાનું સ્ટાર્ટ કરશો. તો સૌથી પહેલો ને પ્લસ પોઈન્ટ શું છે કે અહીંયા તમને લો રિસ્ક સાથે હાઈ રિટર્ન મળે છે. હવે એ શું કામ મળે છે હું તમને કહું. હવે સૌથી પહેલા તમે મને એક વાતનો જવાબ આપો કે આજના સમયમાં તમે રિલાયન્સનો શેર બાય કરો છો અથવા તો ગમે તે ફોર એક્ઝામ્પલ અદાણીનો શેર તમે પહેલેથી બાય કરીને રાખ્યો તો 2022 કે 2021 ની અંદર. તો 2023ના આઈ થિંક જાન્યુઆરીમાં જ્યારે એની નેગેટિવ ન્યૂઝ આવી હતી એની પહેલા એ એક સ્ટોકનો પ્રાઇસ કેટલો હતો તમને ખબર છે? 4000 ની પ્લસ હતો. અને જ્યારે એ સ્ટોકની અંદર એક નેગેટિવ ન્યૂઝ આવી ગઈ ને તો ડાયરેક્ટ એની પ્રાઇસ 1000 રૂપિયા થઈ ગઈ. તો અહીંયાથી તમને 75% નો લોસ થઈ ગયો. શું કામ? કારણ કે તમે તમારા બધા જ પૈસા એક સ્ટોકની અંદર નાખી દીધા હતા. તો એવામાં શું થાય કે તમે ગમે એટલી રિસર્ચ ન કરી લ્યો, અમુક વારી કંપની રિલેટેડ કોઈ નેગેટિવ ન્યૂઝ આવી ગઈ તો એવામાં તમારા પૈસા સાવ ઝીરો પણ થઈ જાય છે. કારણ કે ઘણી બધી કંપની જેમ કે યસ બેંક છે, વોડાફોન આઈડિયા છે, એ બધાના કેટલા ભાવ ચાલતા હતા, આજના સમયમાં સાવ મફતના ભાવમાં મળે છે. તો આ બધી વસ્તુ તમને થાય છે ડાયરેક્ટ તમે સ્ટોક બાય કરો ત્યારે. પણ તમે ક્યારે વિચાર્યું છે કે ડાયરેક્ટ હું નિફ્ટી 50 ને જ બાય કરી લઉં, ડાયરેક્ટ હું સેન્સેક્સને જ બાય કરી લઉં, ડાયરેક્ટ હું બેંક નિફ્ટીને જ બાય કરી લઉં? કારણ કે નિફ્ટી 50 શું છે કે આપણી ઇન્ડિયાની ટોપ 50 કંપની છે. જો કોઈ કંપની સારું પરફોર્મન્સ નહીં કરે તો એ નિફ્ટી 50 માંથી નીકળી જશે. તો આવી તમે ટ્રાય કરી છે ડાયરેક્ટ નિફ્ટી 50 ને ખરીદવાની? તો નિફ્ટી 50 ને તમારે ખરીદવી ને તો એ તમે ETF થી ખરીદી શકો છો. હવે આનો ફાયદો શું થશે? ફોર એક્ઝામ્પલ તમે XYZ કંપનીનો શેર બાય કર્યો, આજના સમયમાં એ કંપની સારું પરફોર્મ કરે છે, બરોબર? તો સારું રિટર્ન મળશે. પણ ત્યાં નેગેટિવ ન્યૂઝ આવી ગઈ ને કંપની બંધ થઈ ગઈ તો તમારા ગમે એટલા પૈસા એની ઝીરો થઈ જશે. પણ ETFમાં ક્યારેય તમારા પૈસા ઝીરો નહીં થાય. એનું લાઈવ એક્ઝામ્પલ, ફોર એક્ઝામ્પલ તમે નિપ્પોન ઇન્ડિયા નિફ્ટી 50 BIS નામનો એક ETF આવે છે, એમાં તમે રોકાણ કર્યું અથવા તો ટ્રેડિંગ કર્યું. ફોર એક્ઝામ્પલ એમાં ખાલી તમે 50 રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું. હવે આની અંદર તમે 50 રૂપિયા 50 કંપનીની અંદર નાખ્યા. હવે એક કંપની ઝીરો થાય ને તો તમારે અહીંયા ખાલી 1 રૂપિયાનો લોસ થશે. પણ તમે 50 રૂપિયા એક જ કંપનીની અંદર નાખી દીધા ને એમાં નેગેટિવ ન્યૂઝ આવી ને તો તમારા બધા પૈસા ઝીરો થઈ જશે. તો સૌથી પહેલા એ કે લો રિસ્ક સાથે તમને સારામાં સારું રિટર્ન મળશે. આની અંદર બીજો ફાયદો છે કે તમે આને મ્યુચ્યુઅલ ફંડ સાથે જ્યારે કમ્પેર કરો તો મ્યુચ્યુઅલ ફંડ સારો છે, હું પણ પર્સનલી ઇન્વેસ્ટમેન્ટ કરું છું, પણ એ લોંગ ટાઈમ માટે. તમારો પ્લાનિંગ છે 10 વર્ષ 20 વર્ષ તો મ્યુચ્યુઅલ ફંડ બેસ્ટ છે. પણ તમે ઈચ્છો છો કે આવનારા 1 વર્ષની અંદર કે આવનારા 3 વર્ષની અંદર મારે સારા રિટર્ન કમાવા છે, તો મ્યુચ્યુઅલ ફંડને તમારે અવોઇડ કરીને ETFમાં ઇન્વેસ્ટ કરવું પડશે. હવે ETFમાં ડાયરેક્ટ તમે નિફ્ટી 50 થઈ ગયું, એના સિવાય ગોલ્ડ થઈ ગયું, ડાયરેક્ટ બેંક નિફ્ટી થઈ ગયું અથવા તો મોમેન્ટમ ફંડ થઈ ગયું. આ બધા રીતના અલગ અલગ ETF આવે છે જ્યાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. હવે એની સાથે સાથે બીજો ETF નો પ્લસ પોઈન્ટ શું છે કે મ્યુચ્યુઅલ ફંડની અંદર તમારે ચાર્જિસ બહુ દેવા પડે, એક્સપેન્સ રેશિયો એનો બહુ વધારે હોય છે. પણ ETF ની અંદર તમારે ઓછામાં ઓછા ચાર્જની અંદર
સારામાં સારું રિટર્ન તમે ETF માં કાઢી શકો છો. તો આ સૌથી પ્લસ પોઈન્ટ છે મ્યુચ્યુઅલ ફંડ કરતા ETF સારો છે શોર્ટ ટર્મ માટે, અને લોંગ ટર્મ માટે પણ સારો છે, પણ શોર્ટ ટર્મ માટે તો બેસ્ટ છે ETF, કે અહીંયા રિસ્ક ઓછું છે સ્ટોક કરતા, ને એની સાથે સાથે મ્યુચ્યુઅલ ફંડ કરતા ચાર્જીસ ઓછા છે, તો ઓટોમેટિકલી તમારું રિટર્ન વધી જાય. આની અંદર બેનિફિટ નંબર 3 એ છે કે તમે ઇન્ડિયાની સાથે સાથે આઉટ ઓફ ઇન્ડિયા, જેમ કે USA માર્કેટમાં, જાપાન માર્કેટમાં, ચાઇના માર્કેટમાં બધી જગ્યાએ ETF થ્રુ ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. શું તમે જાણો છો આજના સમયમાં ખાલી તમે 100 રૂપિયાથી એમેઝોન, નેટફ્લિક્સ, મેટા એટલે કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામની જે કંપની છે, અને એની સાથે સાથે માઇક્રોસોફ્ટમાં ખાલી 100 રૂપિયાના ETF થી ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. તો આ એક સારી ઓપોર્ચ્યુનિટી છે કે ચલો આપણને આપણું માર્કેટ તો ગમે છે, પણ આપણે ઇન્ટરનેશનલ માર્કેટનો પણ ફાયદો ઉપાડવો હોય તો એમાં ETF તમને વર્ક કરે છે. અને એની સાથે સાથે કોમોડિટી પણ તમે અહીંયા ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો, જેમ કે ક્રૂડ ઓઇલ છે એનો પણ ETF આવે છે, એની સિવાય ગોલ્ડ, સિલ્વર આ બધા ETF આવે છે, એમાં ડાયરેક્ટ તમે ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. આનો બેનિફિટ નંબર 4 એ છે કે તમારી પાસે જ્યારે પૈસા હોય ને ત્યારે તમે ઇન્વેસ્ટમેન્ટ કરી શકો. ફોર એક્ઝામ્પલ આપણે વાત કરીએ મ્યુચ્યુઅલ ફંડની, તો એમાં કેવું હોય છે મોસ્ટલી આપણે SIP કરવાનું પ્રિફર કરીએ છીએ, અને આપણે લમસમ કરવું હોય તો એની માટે આપણી પાસે વધારે એમાઉન્ટ હોય તો જ આપણને સારું રિટર્ન મળે. પણ ETF માં કેવું છે કે ખાલી 100 રૂપિયા છે તો પણ ઇન્વેસ્ટમેન્ટ કરી દો, અને એવું નહીં ગમે ત્યારે માર્કેટ જ્યારે ઓપન હોય ને ત્યારે તમે ETF ની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરી શકો, નહીં ગમે ત્યારે આજે કર્યું, કાલે કર્યું, પરમ દિવસે કર્યું. અને આની ઉપર મારી પાસે એક જબરદસ્ત સ્ટ્રેટેજી છે. જો મારી સ્ટ્રેટેજી તમે ETF માં એપ્લાય કરીને તો નિફ્ટી ચાહે 25% રિટર્ન આપે, તમારો પોર્ટફોલિયો 75% નું રિટર્ન આપશે. અને એક સિક્રેટ સ્ટ્રેટેજી છે, જો ETF ની સિક્રેટ સ્ટ્રેટેજી જાણવી હોય ને તો કોમેન્ટ કરજો કે તુષારભાઈ ETF ની સ્ટ્રેટેજી અમારી સાથે શેર કરો, કારણ કે આ એક બેઝિક વિડીયો છે. બેઝિક વિડીયોમાં બધું તમને કહીશ ને તો માથાની ઉપરથી જતું રહેશે. બધી વસ્તુ આપણે સારી રીતે અને શોર્ટ ટાઈમમાં સમજવી છે, એટલા માટે કહેવા માંગીશ કે કોમેન્ટ કરજો કે ETF ની સ્ટ્રેટેજી કહો, તો એની ઉપર એક ડિટેલ્સમાં વિડીયો બનશે. તો આનો પોઈન્ટ નંબર 4 તમે સમજી ગયા કે આની અંદર તમે તમારા ટાઈમ હિસાબે ને તમારી પાસે જેટલા પૈસા એ પ્રમાણે ETF માં ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. હવે પોઈન્ટ નંબર 5 અને સૌથી મેઇન ઇમ્પોર્ટન્ટ છે કે ચાહે તમે સ્ટોક પણ બાય કરો, મ્યુચ્યુઅલ ફંડ પણ બાય કરો, પણ એની સાથે સાથે તમારે ETF માં પણ જરૂર રોકાણ કરવું પડે. કેમ? કારણ કે સર વોરન બફેટનો એક કોટ છે કે ડોન્ટ પુટ ઓલ યોર એગ્સ ઇન વન બાસ્કેટ, કે એક જ બાસ્કેટમાં બધા તમારે ઈંડા મૂકી દેશો ને પડી જશે તો બધા તૂટી જશે. તો એવામાં તમારે તમારા પોર્ટફોલિયોનું ડાયવર્સિફિકેશન કરવું પડશે. તો એની માટે શું થોડાક સ્ટોક બાય કરી લીધા, થોડુંક લોંગ ટર્મ માટે મ્યુચ્યુઅલ ફંડ કરી લીધું, એની સાથે સાથે ETF પણ કરો તો તમને બધી જગ્યાથી સારું રિટર્ન મળશે. તો આ 5 એવા પોઈન્ટ છે ને જેના કારણે તમારે 100% ETF માં ઇન્વેસ્ટમેન્ટ કરવું પડે. તો મિત્રો આ વિડીયોના માધ્યમથી તમને ETF નો બેઝિક કોન્સેપ્ટ અને એના કયા કયા ફાયદા છે એ ખબર પડી ગઈ હશે. હવે જો તમને આમાં ઇન્ટરેસ્ટ છે ને તો કોમેન્ટ કરો કે હા તુષારભાઈ ETF ના બીજા વિડીયો પણ બનાવો, ને તમારી જે સિક્રેટ સ્ટ્રેટેજી છે એ ETF ની શેર પણ કરો, તો હું એની ઉપર એક ડેડિકેટેડ વિડીયો બનાવીશ ને બીજા પણ નવા વિડીયો ETF ની ઉપર લઈને આવીશ. પણ પહેલા મને ખબર તો હોવી જોઈએ ને કે તમને આમાં ઇન્ટરેસ્ટ છે કે નહીં. તો ઇન્ટરેસ્ટ હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો, તો ETF ઉપર બીજા વિડીયો પણ લઈને આવીશ, કારણ કે ETF થી તમે સારામાં સારું રિટર્ન કમાઈ શકશો. અને એટલું જ નહીં, જો તમે મને રિક્વેસ્ટ કરશો તો હું લાઈવ તમને મારા ટ્રેડિંગ એકાઉન્ટની અંદર ETF બાય કરીને પણ બતાવીશ. પણ બેઝિક ક્લિયર થઈ ગયું ને? હવે આગળના વિડીયો જો ETF ઉપર જોવો હોય તો કોમેન્ટ કરો, એની ઉપર હું વિડીયો લઈને આવીશ. તો મને આશા છે કે આજનો આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયો ગમ્યો તો આને લાઈક કરો અને શેર કરો, અને આવા જ નવા વિડીયો જોવા માટે તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી શકો છો.